હેલો ફ્રેન્ડ્સ, મિતેશ એજ્યુકેશનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત પોલીસની અંદર ટેકનિકલ ઓપરેટરની જે ભરતી પાડવામાં આવી છે એનો મેં આગળ વિડીયો બી બનાવવામાં આવ્યો હતો એના સિલેબસ વિશે. આ વિડીયો મારો મોસ્ટ આઈએમપી છે મિત્રો. આ વિડીયોની અંદર મેં સિલેબસ વાઇઝ આઈએમપી એમસીક્યુ પાર્ટ 1નો વિડીયો બનાવવામાં આવ્યો છે મિત્રો. આ પાર્ટના વિડીયોની અંદર મેં કોમ્પ્યુટર નેટવર્ક અને એની જે ઇન્ફોર્મેશન નેટવર્કની જે સિક્યુરિટી વિશેના જે ટોપિક છે એના આઈએમપી ક્વેશ્ચનના એમસીક્યુનો મેં વિડીયો બનાવવામાં આવ્યો છે. મિત્રો, મારો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો જેથી તમારે બે ટોપિક જે છે કોમ્પ્યુટર નેટવર્ક અને નેટવર્ક સિક્યુરિટી એના આઈએમપી એમસીક્યુ બધા જ કવર થઈ જશે. મિત્રો, લેટેસ્ટ એક્ઝામ પેટર્ન બેઝ ક્વેશ્ચન છે મિત્રો આ સિલેબસ વાઇઝ આઈએમપી એમસીક્યુ પાર્ટ 1. આવી ફોર્મેટ સ્ટાઇલમાં જ પેપર આવશે મિત્રો ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં. મારી ચેનલની અંદર ફૂલ સિલેબસ તમને હું કવર કરી આપીશ ટેકનિકલ ઓપરેટરનો. પાસ થવા માટે અમારી ચેનલ પર આઈએમપી ક્વેશ્ચનના વિડીયો જોતા રહો મિત્રો. મિત્રો, હવે હું એના ટોપિક છે, એક છે કોમ્પ્યુટર નેટવર્ક અને બીજું છે એસેન્ટિયલ ઓફ નેટવર્ક સિક્યુરિટી. તો આને લગતા જે આઈએમપી ક્વેશ્ચન છે એ તમારી સમક્ષ હવે રજૂ કરું છું. એનો પહેલો જ ક્વેશ્ચન મેં લીધો છે, હુ ડેવલપ ધ બેઝિક આર્કિટેક્ચર ઓફ કોમ્પ્યુટર. બેઝિક આર્કિટેક્ચર ઓફ કોમ્પ્યુટરનું ડેવલપ કોણે કર્યું છે? તો એના ઓપ્શન છે એ ચાર્લે બેબેજ, બી છે બ્લાઇસે પાસ્કલ, સી છે જ્હોન વોન ન્યુમન અને ડી છે એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ. તો એમાં સાચો ઓપ્શન આવશે સી, જ્હોન વોન ન્યુમન. સેકન્ડ નંબરનો ક્વેશ્ચન છે, વિચ ઓફ ધી ફોલોઈંગ ઇઝ ટ્રુ અબાઉટ પ્રાઇમરી સ્ટોરેજ. નીચેનામાંથી પ્રાઇમરી સ્ટોરેજ માટે કયું સેન્ટેન્સ સાચું છે? તો એમાં એ છે ઇટ ઇઝ ડાયરેક્ટલી એસેસિબલ ટુ ધ સીપીયુ, બી છે ઇટ અલોસ વેરી ફાસ્ટ એસેસ ટુ ડાટા, સી છે ઇટ ઇઝ રિલેટિવલી મોર એક્સપેન્સિવ અને ડી છે ઓલ ઓફ ધી ઓપ્શન. મતલબ આની અંદર બધા જ ઓપ્શન સાચા છે માટે એ બી સી એ સાચા રહેશે. ત્રણ નંબરનું ક્વેશ્ચન છે, વોટ ઇઝ અ ફૂલ ફોર્મ ઓફ એવીઆઈ ફોરવર્ડ. મિત્રો, આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તો એના ઓપ્શન છે ઓલ્ટરનેટ વિડીયો ઇન્ટરફેસ, બી છે ઓલ વિડીયો ઇન્ટરપ્રેટર, સી છે ઓડિયો વિડીયો ઇન્ટરલીવ અને ડી છે ઓડિયો વિડીયો ઇન્ટરફેસ. મિત્રો, આનો સાચો આન્સર આવશે સી, ઓડિયો વિડીયો ઇન્ટરલીવ. ચાર નંબરનો ક્વેશ્ચન મેં લીધો છે, કેચે મેમર ઇઝ ઇમ્પ્લિમેન્ટેડ યુઝિંગ. તો એના ઓપ્શન છે એસ રેમ, બી છે ડી રેમ, સી છે આર ઓ એમ રીડ ઓનલી મેમરી, ડી છે નન ઓફ ધેસ. તો આની અંદર કેચે મેમરી ઇમ્પ્લિમેન્ટેડ યુઝિંગ, તો એનો ઓપ્શન આવશે એ એસ રેમ. આની અંદર એસ રેમ છે એની અંદર ઇમ્પ્લિમેન્ટેડ યુઝિંગ થાય છે કેચે મેમરી એની અંદર. પાંચ નંબરનો ક્વેશ્ચન છે, 1536 મેગાબાઇટ ઇઝ ઇક્વેલેન્ટ ટુ. તો આની અંદર ઓપ્શન આપેલા છે એ 1.5 કિલોબાઇટ, બી છે 1.5 ગીગાબાઇટ, સી છે 1 ગીગાબાઇટ અને ડી છે 1.2 ટેગાબાઇટ. તો 1536 મેગાબાઇટ ઇઝ ઇક્વેલેન્ટ ટુ એન્ડ તો એ શાના ઇક્વેલેન્ટ થાય? તો ઓપ્શન બી આવશે 1.5 ગીગાબાઇટ. છ નંબરનો ક્વેશ્ચન છે, વિચ ઓફ ધી ફોલોઈંગ ઇઝ એન ઇનિશિયલ પ્રોગ્રામ સ્ટોર ઇન એ સેકન્ડરી મેમરી. સેકન્ડરી મેમરીની અંદર નીચેનામાંથી ઇનિશિયલ પ્રોગ્રામ કયો સ્ટોર થાય છે? તો એના ઓપ્શન છે એ ઓએસ વર્ઝન, બી છે કર્નાલ, સી છે બૂટ લોડર અને ડી છે જેડીકે. તો સાચો આન્સર આપશે સી, બૂટ લોડર. સાત નંબરનો ક્વેશ્ચન છે, વેન એ કોમ્પ્યુટર બૂટ્સ ઓફ ધ ફર્મવેર કોડ ડઝ અ પોસ્ટ એન્ડ ચેક્સ ઇફ ઓલ કનેક્ટેડ ડિવાઇસ આર હેલ્થી. વોટ ડઝ પોસ્ટ સ્ટેન્ડ ફોર? તો એના ઓપ્શન છે પ્રોસિડ્યુર ઓન સ્ટાર્ટઅપ ટેસ્ટ, એના બી છે પાવર ઓન સેલ્ફ ટેસ્ટ, સી છે પ્રોગ્રામ ઓન સ્ટેક ટેસ્ટ અને ડી છે પાવર ઓન સ્ટેક ટેસ્ટ. તો આની અંદર જે ઓપ્શન બી આપેલો છે પાવર ઓન સેલ્ફ ટેસ્ટ એ સેલ્ફ ટેસ્ટની મુજબ કામ કરશે, માટે એનો સાચો આન્સર આવશે બી, પાવર ઓન સેલ્ફ ટેસ્ટ. આઠ નંબરનો ક્વેશ્ચન છે, વિચ ઓફ ધી ફોલોઈંગ સ્ટેટમેન્ટ ઇઝ ફોલ્સ. નીચેનામાંથી કયું સેન્ટેન્સ ખોટું છે? તો ઓપ્શન એ છે યુએફઆઈ સપોર્ટ લાર્જર ડ્રાઈવ સાઇઝ ધેન બાયોસ, બી છે
UEFI firmware can boot faster than BIOS. UEFI provides secure boot feature which can reduce the risk of rootkit attack. અને ડી છે none of this. તો મિત્રો આની અંદર જોઈ શકીએ છીએ કે બધા જ એ બી સી છે બધા જ સાચા છે, માટે એનો આન્સર આવશે ડી, none of this. આમાંથી કોઈ સેન્ટેન્સ ખોટું નથી. 9 નંબરનો ક્વેશ્ચન જોઈએ છે, વોટ ડઝ જીપીટી સ્ટાન્ડ ફોર? તો જીપીટીનું પૂરું નામ શું છે? તો ઓપ્શન એ છે ગાઈડ પાર્ટીશન ટેબલ, બી છે ગ્લોબલ પાર્ટીશન, ત્રીજું સી છે ગિફ્ટેડ પાર્ટીશન ટેબલ, ડી છે ગ્રાન્ડ પાર્ટીશન ટેબલ. તો એનો સાચો આન્સર આવશે એ, ગાઈડ પાર્ટીશન ટેબલ. 10 નંબરનો ક્વેશ્ચન છે, વિચ ઓફ ધી ફોલોઇંગ નેટવર્ક કમ્પોનન્ટ ઇઝ નોટ યુઝડ ઇન ક્રિએશન ઓફ લોકલ એરિયા નેટવર્ક? મોસ્ટ ટાઈમ બી ક્વેશ્ચન છે મિત્રો, આ એક્ઝામની અંદર પૂછાઈ શકે એમ છે કે વિચ ઓફ ધી ફોલોઇંગ નેટવર્ક કમ્પોનન્ટ ઇઝ નોટ યુઝડ ઇન ક્રિએશન ઓફ લોકલ એરિયા નેટવર્ક. નીચેનામાંથી કયું નેટવર્કનું કમ્પોનન્ટ છે જે ક્રિએશન ઓફ લોકલ એરિયા નેટવર્કમાં યુઝ નથી થતું? તો એ છે રાઉટર, બી છે સ્વિચ, સી છે મોડેમ અને ડી છે હબ. તો એનો સાચો આન્સર આવશે મોડેમ. મોડેમ એની અંદર યુઝ થતું નથી. 11 નંબરનો ક્વેશ્ચન છે, એ બી મોસ્ટ ટાઈમ ફી છે, ધ ઓપરેટિંગ સિસ્ટમ મેનેજ વિચ ઓફ ધી ફોલોઈંગ? ઓપરેટિંગ સિસ્ટમ મેનેજ નીચેનામાંથી કયામાં થાય છે? ઓપ્શન એ છે મેમરી, બી છે પ્રોસેસર, સી છે ડિસ્ક એન્ડ ઇનપુટ આઉટપુટ ડિવાઇસ અને ડી છે ઓલ ઓફ ધીસ. તો આની અંદર જોવામાં આવે તો ત્રણેય ત્રણ એ બી સી છે એની અંદર ઓપરેટિંગ સિસ્ટમ મેનેજ થાય છે, મતલબ બધા જ સાચા છે. 12 નંબરનો ક્વેશ્ચન જોઈએ, તો વિચ નેટવર્ક પ્રોટોકોલ ઇઝ યુઝડ ટુ સેન્ડ ઇમેલ્સ? તો ઓપ્શન એ છે FTP, બી છે IMAP, સી છે POPP3 અને ડી છે SMTP. તો આનો સાચો આન્સર આવશે ડી, SMTP. SMTP નેટવર્કની અંદર પ્રોટોકોલ યુઝ થાય છે સેન્ડ ઇમેલ માટે. 13 નંબરનો ક્વેશ્ચન જોઈએ, તો ઇન વિન્ડોઝ DSM ઇઝ કમાન્ડ લાઇન ટૂલ ધેટ ઇઝ યુઝડ ટુ માઉન્ટ એન્ડ સર્વિસ વિન્ડો ઇમેજીસ બિફોર ડિપ્લોયમેન્ટ? વોટ ડઝ DSM સ્ટેન્ડ ફોર? તો એના ઓપ્શન છે ડેવલપમેન્ટ ઇમેજ સર્વિસિંગ એન્ડ મેનેજમેન્ટ, બી છે ડેવલપમેન્ટ ઇમેજ સ્ટેકિંગ એન્ડ મેનેજમેન્ટ, સી છે ડેવલપમેન્ટ ઇમેજ સર્વિસિંગ એન્ડ માઉન્ટિંગ, ડી છે ડિફરન્શિએટ ઇમેજ સર્વિસિંગ એન્ડ મોનિટરિંગ. તો આની અંદર ઓપ્શન એ છે એ સાચો રહેશે, ડેવલપમેન્ટ ઇમેજ સર્વિસિંગ એન્ડ મેનેજમેન્ટ. 14 નંબરનો ક્વેશ્ચન છે, વિચ ઓફ ધી ફોલોઇંગ ઇઝ સ્મોલેસ્ટ વિઝ્યુઅલ એલિમેન્ટ ઇન એ વિડીયો મોનિટર? વિડીયો મોનિટરની અંદર સ્મોલેસ્ટ વિઝ્યુઅલ એલિમેન્ટ નીચેનામાંથી કયું છે? તો એના ઓપ્શન એ છે બીટ, બી છે બાઇટ, સી છે કેરેક્ટર અને ડી છે પિક્સેલ. તો આનો સાચો આન્સર આવશે ડી, પિક્સેલ. 15 નંબરનો ક્વેશ્ચન છે, વિચ વન ઓફ ધી ફોલોઈંગ ઇઝ મેઝરમેન્ટ ઓફ કોમ્પ્યુટર સ્પીડ? નીચેનામાંથી કોમ્પ્યુટર સ્પીડને મેઝરમેન્ટ કરી શકે એવું કયું છે એલિમેન્ટ? તો એ છે નેનોસેકન્ડ, બી છે ગીગાહર્ટ્ઝ, સી છે ગીગાબાઇટ અને ડી છે ન્યૂટન. તો મિત્રો આની અંદર જોવામાં આવે તો બી ઓપ્શન સાચો છે, ગીગાહર્ટ્ઝ. ગીગાહર્ટ્ઝ એ એવું એલિમેન્ટ છે જે કોમ્પ્યુટરની સ્પીડને મેજર કરી શકે છે. 16 નંબરનો ક્વેશ્ચન છે, ઇન MS Excel 2010 ફોર એન એક્સેલ ફાઇલ દેર આર એ મેક્સિમમ ઓફ રોસ એન્ડ કોલમ? તો મેક્સિમમ રોસ એન્ડ કોલમ નીચેનામાંથી કેટલી હોય છે? તો જોઈ શકીએ છીએ, તો એની રોસ 1,48,576 હોય અને એના કોલમ 16,384 હોય. 17 નંબરનો ક્વેશ્ચન છે, વિચ ઓફ ધી ફોલોઇંગ ઇઝ ટ્રી અબાઉટ વોર્મ? નીચેનામાંથી વોર્મ માટે કયું સેન્ટેન્સ સાચું છે? તો ઓપ્શન એ છે ઇટ કેન નોટ રિપીટ ઇટ સેલ્ફ, બી છે ઇટ હેઝ નો ઇફેક્ટ ઇન ઇન્ક્રીઝિંગ ઇન્ટરનેટ ટ્રાફિક, સી છે ઇટ રિક્વાયર્સ હ્યુમન ઇન્ટરવેન્શન ટુ સ્પ્રેડ ઇન્ટરફેક્શન, ડી છે ઇટ પ્રોપોગેટ થ્રુ ઇન્ટરનેટ ઓર ઇન્ટરનેટ. તો આનો ઓપ્શન ડી છે એ સાચો રહે છે, ડી ઇટ પ્રોપોગેટ્સ થ્રુ ઇન્ટરનેટ. 18 નંબરનો ક્વેશ્ચન છે, ચાર્લે બેબેઝ ઇન્વેન્ટેડ વિચ ઓફ ધી ફોલોઈંગ મશીન? ચાર્લે બેબેઝ કયા મશીનને ઇન્વેન્ટ કરે છે? તો એનો ઓપ્શન છે પાસ્કલાઇન, બી છે સ્ટેબેટ અગીકોનક, ડી છે
ડિફરન્સ એન્જિન અને ડી છે ટેબ્યુલેટિંગ મશીન. તો એનો અંદર સાચો આન્સર આવશે સી, ડિફરન્સ એન્જિન. 19 નંબરનો ક્વેશ્ચન છે, અ વીજીએ કેબલ ઇઝ યુઝડ ફોર કોમ્પ્યુટર વિડીયો આઉટપુટ, વોટ ડઝ વીજીએ સ્ટાન્ડ ફોર? તો વીજીએનું સ્ટાન્ડ, એનું ફૂલ નેમ થશે એ વિઝ્યુઅલ ગ્રાફિક્સ અરેન્જમેન્ટ, બી છે વિડીયો ગ્રાફિક્સ એરે, સી છે વોલાટાઇલ ગ્રાફિક્સ એરે, ડી છે વિઝ્યુઅલ ગ્રાફિક્સ એડેપ્ટર. તો એનો સાચો આન્સર આવશે સી, વિડીયો ગ્રાફિક્સ એરે, સોરી બી છે વિડીયો ગ્રાફિક્સ એરે. 20 નંબરનો મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન, વિચ ઓફ ધી ફોલોઇંગ પ્રોગ્રામિંગ લેંગ્વેજ આર ક્લાસિફાઈડ એઝ લો લેવલ લેંગ્વેજ? નીચેનામાંથી લો લેવલ લેંગ્વેજ કઈ છે? તો ઓપ્શન એ છે સી અને સી પ્લસ જાવા, બી છે પાયથોન બેઝિસ, સી છે કોબોલ અને ડી છે એસેમ્બલી લેંગ્વેજ. તો એનો સાચો આન્સર આવશે ડી, એસેમ્બલી લેંગ્વેજ. 21 નંબરનો ક્વેશ્ચન છે, વિચ ઓફ ધી ફોલોઈંગ ટર્મ્સ કેન રિફર ટુ એનીથિંગ દેટ હેઝ ટુ ડુ વિથ ધ રોલ ઓફ પીપલ ઇન ધ ડેવલપમેન્ટ ઓર યુઝ ઓફ કોમ્પ્યુટર સોફ્ટવેર એન્ડ હાર્ડવેર સિસ્ટમ, ઇન્કલુડિંગ સચ ઇશ્યુઝ એઝ ડેવલપર પ્રોડક્ટિવિટી, ટીમવર્ક, ગ્રુપ ડાયનેમિક્સ, હ્યુમન ઇન્ટરફેસ ડિઝાઇન ઇટીસી? તો એના રિલેટેડ ઓપ્શન જોઈએ તો કોમ્પ્યુટર ઓપરેટર છે, પ્રોગ્રામર છે, સિસ્ટમ એનાલિસિસ છે અને ડી છે પીપલ વેર. તો આની અંદર સાચો ઓપ્શન છે ડી, પીપલ વેર. પીપલ વેર ને બધું એ બધું એના કનેક્ટેડ છે, માટે એનો સાચો આન્સર આવશે ડી, પીપલ વેર. 22 નંબરનો ક્વેશ્ચન છે, વોટ ઇઝ ફૂલ ફોર્મ ઓફ XML? મિત્રો આ મોસ્ટ ટાઈમ બી ક્વેશ્ચન છે, XML નું ફૂલ ફોર્મ શું થાય? તો એનો ઓપ્શન છે એક્સટેન્સિબલ મીડિયા લેંગ્વેજ, એક્સટેન્ડેડ મેડઅપ લેંગ્વેજ, એક્સટેન્ડિંગ માર્કઅપ લેંગ્વેજ અને ડી છે એક્સટેન્સિબલ માર્કઅપ લેંગ્વેજ. માટે એનો સાચો આન્સર આવશે ડી, એક્સટેન્સિબલ માર્કઅપ લેંગ્વેજ, એ XML નું ફૂલ ફોર્મ થાય. 23 નંબરનો ક્વેશ્ચન છે, યુ આર આસ્ક ટુ ફોર્મેટ એન 8GB ફ્લેશ ડ્રાઈવ. તમે 8GB ફ્લેશ ડ્રાઈવને ફોર્મેટ કરવાનું કહો છો અને ટ્રાન્સફર એ ફાઇલ ઇન સિંગલ હેવિંગ સાઇઝ 4.6GB ઓન ધ ડ્રાઈવ. વિચ ઓફ ધી ફોલોઈંગ ફાઇલ સિસ્ટમ વુડ બી ધ બેસ્ટ સિચ્યુએટેબલ ફાઇલ ફોર્મેટિંગ? તો કઈ સિસ્ટમ ફોર્મેટિંગ માટે બેસ્ટ રહેશે? તો ઓપ્શન એ છે FAT32, ડી છે બી છે XFAT, સી છે FAT16 અને ડી છે ફ્લેશ ડ્રાઈવ કેન નોટ સ્ટોર ફાઇલ હેવિંગ સાઇઝ મોર દેન 4GB. તો આની અંદર XFAT છે એ સારામાં સારી છે ફોર્મેટિંગ માટે. 24 નંબરનો ક્વેશ્ચન છે, હુ અમોંગ ધ ફોલોઈંગ વોઝ રિસ્પોન્સિબલ ફોર બ્રેકિંગ ધ જર્મન એનિગ્મા કોડ એન્ડ ક્રિએશન ઓફ ટેસ્ટ ધેટ પ્રોવાઈડેડ ફાઉન્ડેશન ફોર આર્ટિફિશિયલ ઇન્ટેગ્રાઇઝન્સ? તો ઓપ્શન છે જેફ બેઝોસ, બી છે અલાન ટ્યુરિંગ, સી છે અથુર સિયર બાઇસ અને ડી છે જ્યુઅર બોલે. તો આનો સાચો આન્સર આવશે બી, અલાન ટ્યુરિંગ. નેક્સ્ટ ક્વેશ્ચન છે 25 નંબરનો, વિચ ઓફ ધી ફોલોઈંગ કમાન્ડ યુઝ ટુ ડિલીટ ફાઇલ ઇન લિનક્સ? મિત્રો મોસ્ટ ટાઈમ બી ક્વેશ્ચન છે, ફરીથી હું રિપીટ કરું છું, વિચ ઓફ ધી ફોલોઈંગ કમાન્ડ ઇઝ યુઝ ટુ ડિલીટ એ ફાઇલ ઇન લિનક્સ? લિનક્સની અંદર ફાઇલ ડિલીટમાં કરવા માટે કયો કમાન્ડ યુઝ થાય છે? ઓપ્શન એ છે DM, બી છે RM, સી છે ડિલેટ અને ડી છે ઇરેઝ. તો આનો સાચો આન્સર આવશે RM. RMનો યુઝ થાય છે મિત્રો ફાઇલને ડિલીટ કરવા માટે લિનક્સની અંદર. 26 નંબરનો ક્વેશ્ચન જોઈએ, તો ઇન લિનક્સ વિચ ઓફ ધી ફોલોઈંગ કમાન્ડ ઇઝ યુઝડ ટુ ક્રિએટ ફાઇલ સિસ્ટમ? એ તો આ બી મોસ્ટ ટાઈમ બી ક્વેશ્ચન છે, લિનક્સની અંદર કયો કમાન્ડ ફાઇલ ક્રિએટ કરવા માટે થાય છે? તો ઓપ્શન એ છે FDISK, બી છે FSSK, સી છે MKFS અને ડી છે માઉન્ટ. તો આનો સાચો આન્સર આવશે સી, MKFS. MKFS કમાન્ડથી તમે ફાઇલને ક્રિએટ કરી શકો છો. 27 નંબરનો ક્વેશ્ચન જોઈએ, તો વોટ ડઝ વોલ્પ સ્ટાન્ડ ફોર? VOIPનું ફૂલ ફોર્મ નીચેનામાંથી કયું થાય? તો ઓપ્શન છે વોઇસ ઓવર ઇન્ટરનેટ પ્રોટોકોલ, વિડીયો ઓવર ઇન્ટરનેટ પ્રોટોકોલ, વોઇસ આઉટ ઇનપુટ પ્રેડિક્શન, ડી છે વોઇસ ઓવર ઇન્ટરનેશનલ પ્રોટોકોલ.
તો આની અંદર સાચું એનું ફૂલ ફોર્મ થાય છે એ વોઇસ ઓવર ઇન્ટરનેટ પ્રોટોકોલ. 28 નંબરનો ક્વેશ્ચન છે મોસ્ટ ટાઈમ મિત્રો, હુ અમોંગ ધ ફોલોઈંગ ઇઝ અ ક્રિએટર ઓફ ટ્વિટર? ટ્વિટરનો ક્રિએટર નીચેનામાંથી કયો છે? ઓપ્શન એ છે માર્ક ઝુકરબર્ગ, બી છે જેફ બેજોસ, ડી છે સી છે જેક ડોર્સી અને ડી છે બેગિયન એક્ટર. તો આનો સાચો આન્સર આવશે સી, જેક ડોર્સી એ ટ્વિટરનો ક્રિએટર છે. 29 નંબરનો ક્વેશ્ચન જોઈએ તો વીચ ઓફ ધી ફોલોઈંગ શોર્ટકટ કી કેન બી યુઝ ટુ ઓપન એ ન્યૂ ડોક્યુમેન્ટ ઇન એમએસ વર્ડ? એમએસ વર્ડની અંદર ન્યૂ ડોક્યુમેન્ટ ઓપન કરવા માટેની શોર્ટકટ કી કઈ છે? તો એના ઓપ્શન થશે શિફ્ટ પ્લસ ન્યુટ્રલ, બી છે ઓલ્ટર પ્લસ એન, સી છે કંટ્રોલ પ્લસ એન, ડી છે ઓલ્ટર પ્લસ કંટ્રોલ પ્લસ એન. તો સાચો આન્સર આવશે કંટ્રોલ પ્લસ એન. કંટ્રોલ પ્લસ એનથી તમે એમએસ ડોક્યુમેન્ટની અંદર, એમએસ વર્ડની અંદર ન્યૂ ડોક્યુમેન્ટ ઓપન કરી શકો છો. 30 નંબરનો ક્વેશ્ચન જોઈએ તો ઇન એમએસ વર્ડ વિચ ઓફ ધી ફોલોઈંગ શોર્ટકટ કી કેન બી યુઝડ ટુ ઇન્ક્રીઝ ધ ફોન્ટ સાઇઝ બાય 1 PT ટુ 12 PT એન્ડ ધેર આફ્ટર બાય 2 PT અપ ટુ 28 PT? તો એની અંદર ઓપ્શન છે કંટ્રોલ પ્લસ પ્લસ, પછી ઓપ્શન બી છે કંટ્રોલ પ્લસ, ઓપ્શન સી છે કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ ગ્રેટર દેન, અને ડી છે ધીસ કેન નોટ બી ડન. તો આનો સાચો આન્સર આવશે સી, કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ અને ગ્રેટર દેન, જેનાથી તમે ફોન્ટની સાઈઝ 1 PT થી 12 PT બી કરી શકો છો અને 2 PT થી 28 PT સુધી એ કમાન્ડથી તમે કરી શકો છો. 31 નંબરમાં જોઈએ તો ઇન એમએસ વર્ડ વિચ ઓફ ધી ફોલોઈંગ શોર્ટકટ કીઝ કેન બી યુઝ ટુ રીસેટ ધ ફોન્ટ સ્ટાઇલ ફ્રોમ સિલેક્ટેડ ટેક્સ્ટ? એની કઈ શોર્ટકટ કી છે જેનાથી તમે ફોન્ટ સાઇઝ રીસેટ બી કરી શકો છો જે સિલેક્ટ ટેક્સ્ટ કર્યું હોય? તો ઓપ્શન છે કંટ્રોલ પ્લસ સ્પેસ, બી છે કંટ્રોલ પ્લસ બેક સ્પેસ, પછી સી છે કંટ્રોલ પ્લસ આર અને ડી છે કંટ્રોલ પ્લસ મલ્ટી કંટ્રોલ પ્લસ સ્ટાર. તો ઓપ્શન એ આવશે કંટ્રોલ પ્લસ સ્પેસ. 32 નંબરનો ક્વેશ્ચન જોઈએ તે યુ આર ગિવન એ ટાસ્ક ઓફ અપગ્રેડિંગ 1 TB હાર્ડ ડિસ્ક ડ્રાઈવ ઓફ એન ઓલ્ડ કોમ્પ્યુટર ટુ 512 GB સોલિડ સ્ટેટ ડ્રાઈવ. યુ આર નોટ ગિવન એની ઇન્ફોર્મેશન અબાઉટ ધ ફોર્ટ્સ અવેલેબલ ફોર ધીસ અપગ્રેડ. વિચ ઓફ ધી ફોલોઈંગ ટાઈપ્સ ઓફ SSD વુડ બી મોસ્ટ સુચેબલ કન્સિડરિંગ ઇટ્સ કોમ્પિટિબિલિટી? તો આની અંદર જોઈએ તો NVMe SSD વિથ M2 કનેક્ટર છે, જેની અંદર તમે 1 TB હાર્ડ ડિસ્કથી તમે ઓલ્ડ કોમ્પ્યુટર અંદર 512 GB સોલિડ સ્ટેટ ડ્રાઈવ એ કરી શકો છો, માટે એનો સાચો આન્સર આવશે બી, NVMe SSD વિથ M2 કનેક્ટર. 33 નંબરનો ક્વેશ્ચન જોઈએ તો વોટ ડઝ NVMe અ ટાઈપ ઓફ SSD સ્ટાન્ડ ફોર? તો એનું ફૂલ ફોર્મ જોઈએ તો નોન વોલાટાઇલ મેમરી એડિટર, બી છે નોન વોલાટાઇલ મધરબોર્ડ એડિશન, સી છે નોન વોલાટાઇલ મેમરી એક્સપ્રેસ અને ડી છે નોન વોલાટાઇલ મેમરી એક્સચેન્જ. તો સાચો આન્સર આવશે સી, નોન વોલાટાઇલ મેમરી એક્સપ્રેસ. 34 નંબરનો ક્વેશ્ચન જોઈએ તો વોટ ડઝ બાઇનરી મીન? તો એના ઓપ્શન છે દેર આર 2 possibility ઓન ઓર ઓફ, બી છે દેર આર 3 possibility 0, 1, 2 અને સી છે દેર આર 1 or more possibility. તો આની અંદર જોઈએ છે તો ઓપ્શન એ સાચો છે, દેર આર 2 possibility ઓન ઓર ઓફ. બાઇનરી એની અંદર ઓન અને ઓફ બે પોસિબિલિટી હોય છે. 35 નંબરનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મિત્રો, હાઉ મેની કેરેક્ટર કેન બી રિપ્રેઝન્ટેડ બાય 8-bit એક્સટેન્ડેડ ટુ ASCII 2 કેરેક્ટર એન્કોડિંગ સ્ટાન્ડર્ડ? તો આનો સાચો આન્સર આવશે 256, 256. 36 નંબરનો ક્વેશ્ચન છે હુ ઇઝ ધ ફાઉન્ડર ઓફ ડક ડક ગો? આ બી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે મિત્રો, ડક ડક ગોનું ફાઉન્ડર કોણ છે? ઓપ્શન એ છે ગેબ્રિયલ વેનબર્ગ, ઓપ્શન બી છે
સતોશી નકામોટો, સી છે જેકમા અને ડી છે લેરી એલિસન. તો એનો ફાઉન્ડર સાચો ઓપ્શન આવશે એ ગેબ્રિયલ વેનબર્ગ. 37 નંબરનો ક્વેશ્ચન જોઈએ. તો હુ ઇઝ ધ કરંટ મિનિસ્ટર ઓફ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી? તો એના ઓપ્શન થશે એક અશ્વિની વૈષ્ણવ, બી છે પ્રકાશ જાવેદકર, સી છે નીતિન ગડકરી અને ડી છે રવિ શંકર પ્રસાદ. તો અશ્વિની વૈષ્ણવ છે એ કરંટ મિનિસ્ટર છે ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજીની. 38 નંબરનો મિત્રો ક્વેશ્ચન જોઈએ. તો ઇન એમએસ વર્ડ હાઉ હોમ કી ઇઝ યુઝડ ફોર વિચ ઓફ ધી ફોલોઈંગ? એમએસ વર્ડની અંદર હોમ કી નીચેનામાંથી કઈ હોય છે? તો ઓપ્શન એ છે ટુ મૂવ ધ કર્સર ટુ ધ બિગનિંગ ઓફ ધી ડોક્યુમેન્ટ, બી છે ટુ મૂવ ધ કર્સર ઓફ ધી બિગનિંગ ઓફ ધી પેરેગ્રાફ, સી છે ટુ મૂવ ધ કર્સર ટુ ધ બિગનિંગ ઓફ ધી લાઇન અને ડી છે ટુ મૂવ ધ કર્સર ધ બિગનિંગ ઓફ ધી સ્ક્રીન. તો એમએસ વર્ડની અંદર હોમ કીમાં તો સાચો આન્સર મેચ થાય છે મિત્રો સી, ટુ મૂવ ધ કર્સર ટુ બિગનિંગ ઓફ ધી લાઇન. લાઇન ચાલુ થતાં પહેલાં તમે કર્સર મૂવ કરી શકો છો, તો એની હોમ કી થશે. 39 નંબરનો ક્વેશ્ચન જોઈએ મોસ્ટ આર્મી મિત્રો. અ નંબર ઓર લેટર દેટ એપેક્સ લિટલ અબોવ ધ નોર્મલ ટેક્સ ઇઝ કોલ્ડ? તો ઓપ્શન એ છે સુપર સ્ક્રિપ્ટ, બી છે સબ સ્ક્રિપ્ટ, સી છે સુપર ટેક્સ અને ડી છે ટોપ ટેક્સ. તો આનો સાચો આન્સર થશે એ સુપર સ્ક્રિપ્ટ. 40 નંબરનો ક્વેશ્ચન છે. ઇન એમએસ એક્સેલ વિચ ઓફ ધી ફોલોઈંગ ફંક્શન કેન બી યુઝ ટુ કાઉન્ટ ધ નંબર ઓફ સેલ્સ ધેટ મેચ ધ ગિવન ક્રાઇટેરિયા? તો ઓપ્શન એ છે કાઉન્ટ, બી છે કાઉન્ટ એ, સી છે કાઉન્ટ ઇફ અને ડી છે સમ. તો આની અંદર સાચો આન્સર આવશે ડી સમ. 41 નંબરનો ક્વેશ્ચન જોઈએ આપણે. તો વિચ ઓફ ધી ફોલોઈંગ ઇઝ નોટ ટ્રુ રિગાર્ડિંગ કન્ડિશનલ ફોર્મેટિંગ ઇન એમએસ એક્સેલ? નીચેનામાંથી એમએસ એક્સેલ માટે કયું ફોર્મેટિંગ ઇન એમએસ એક્સેલ માટે કયું સાચું નથી? તો એની અંદર ઓપ્શન એ છે યુ કેન એડ મોર ધેન વન કન્ડિશન ટુ ચેક, બી છે યુ કેન સેટ કન્ડિશન લુક ફોર બોલ્ડ એન્ડ ચેન્જ ઇટ ટુ ઇટિલિક્સ, સી છે યુ કેન એપ્લાય ફોન્ટ બોર્ડર એન્ડ ફિલ કલર ઓન મીટિંગ સ્પેસિફાઇડ કન્ડિશન, ડી છે યુ કેન ડિલેટ એની કન્ડિશન ફ્રોમ કન્ડિશનલ ફોર્મેટિંગ રૂલ્સ મેનેજર ડાયલોગ બોક્સ ઇફ રિક્વાયર. તો સાચો આન્સર થશે બી યુ કેન સેટ કન્ડિશન ટુ લુક ફોર બોલ્ડ એન્ડ ચેન્જ ઇટ ટુ ઇટાલિક્સ. 42 નંબરનો મોસ્ટ ઓમ્પિક ક્વેશ્ચન મિત્રો. ઇન એમએસ એક્સેલ વેન રેન્જ ઓફ સેલ ઇઝ સિલેક્ટેડ હાઉ કેન યુ એક્ટિવ ધ સેલ પ્રિવિયસ ટુ ધ કરન્ટલી એક્ટિવ સેલ ઇન ધ સિલેક્ટેડ રેન્જ? તો એના ઓપ્શન આપેલા છે એ ઓલ્ટર કી, બી છે ટેપ કી, સી છે એન્ટર કી અને ડી છે શિફ્ટ પ્લસ ટેપ કી. તો સાચો આન્સર આવશે ડી શિફ્ટ પ્લસ ટેપ કી. 44 નંબરનો ક્વેશ્ચન જોઈએ. તો વિચ ઓફ ધી ફોલોઈંગ શોર્ટકટ કી કેન બી યુઝ ટુ ક્રિએટ એ ચાર્ટ ઇન એમએસ એક્સેલ? એમએસ એક્સેલ માટે ચાર્ટ ક્રિએટ કરવા માટે કઈ શોર્ટકટ કી હોય છે? તો એનો અંદર સાચો આન્સર આવશે એ F11. 45 નંબરનો ક્વેશ્ચન જોઈએ. તો બાય ડિફોલ્ટ ઇન એમએસ પાવર પોઈન્ટ 2007 વિચ ઓફ ધી ફોલોઈંગ ટેબ્સ ઇઝ નોટ અવેલેબલ ઓન લેફ્ટ પેનલ વેન યુ ઓપન ઇન પ્રેઝન્ટેશન? તો એના ઓપ્શન છે આઉટલાઇન, બી છે નોટ, સી છે સ્લાઇડ અને ડી છે નન ઓફ ધીસ, કોઈ બી નહીં. તો એનો સાચો આન્સર આવશે બી નોટ્સ. 46 નંબરનો ક્વેશ્ચન જોઈએ. તો વિચ ઓફ ધી ફોલોઈંગ સ્ટેટમેન્ટ ઇઝ નોટ ટ્રુ ફોર એમએસ પાવર પોઈન્ટ? એમએસ પાવર પોઈન્ટ માટે નીચેનામાંથી કયું સેન્ટેન્સ સાચું નથી? તો ઓપ્શન એ છે ટેક્સ કેન બી ડાયરેક્ટલી એન્ટર ઇન ટુ સ્લાઇડ બટ ટેક્સ બોક્સ આર એડેડ જસ્ટ ફોર કન્વિન્સ. આ બી જોઈએ તો આ બી એકદમ ફોલ્સ છે એમએસ પાવર પોઈન્ટ માટે. બી જોઈએ ટુ ઇન્સર્ટ એન ઇમેજ ઇન ટુ સ્લાઇડ ઓફ અ પ્રેઝન્ટેશન યુ કેન ચૂઝ પિક્ચર ફ્રોમ ઇન્સર્ટ મેનુ સિલેક્ટ ફાઇલ ટુ ઇન્સર્ટ. આ બી સાચું છે એમએસ પાવર પોઈન્ટ પીપીટી માટે. યુ કેન વ્યૂ અ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન ઇન નોર્મલ સ્લાઇડ સ્લાઇડ સ્લોટર એન્ડ સ્લાઇડ શો વ્યૂ.
તો આ બી સાચું છે. અને ડી છે નન ઓફ ધીસ. તો આની અંદર એક ફર્સ્ટ નંબરનું એ છે એ એમએસ પાવર પોઈન્ટ માટે ફોલ્સ આવશે, નથી સાચું. કે ટેક્સ કેન બી ડાયરેક્ટલી એન્ટર ઇન ટુ સ્લાઇડ બટ ટેક્સ બોક્સીસ આર એડેડ જસ્ટ ફોર કન્વિન્સ. પછી નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ 47 નંબરનો. ઇન એમએસ પાવર પોઈન્ટ વિચ ઓફ ધી ફોલોઈંગ ફોર્મેટ કેન બી યુઝ ટુ એઝ સાઉન્ડ ઇફેક્ટ. એમએસ પાવર પોઈન્ટમાં નીચેનામાંથી કયો ફોર્મેટ યુઝ થાય છે સાઉન્ડ ઇફેક્ટ માટે? તો એના ઓપ્શન આપેલા છે ડોટ વેવ, બી છે ડોટ જેપીજી, સી છે ડોટ જીઆઈએફ અને ડી છે ડોટ એએમવી. તો સાચો આન્સર આવશે એ ડોટ વીએવી, ડબલ્યુએવી. 48 નંબરનો ક્વેશ્ચન જોઈએ. ઇન એમએસ પાવર પોઈન્ટ વિચ ઓફ ધી ફોલોઈંગ શોર્ટકટ કી યુઝ ટુ ઇન્સર્ટ એ ન્યૂ સ્લાઇડ. એમએસ પાવર પોઈન્ટમાં કઈ શોર્ટકટ કી છે જેનાથી અંદર તમે ન્યૂ સ્લાઇડ ઇન્સર્ટ કરી શકો છો? ઓપ્શન એ છે કંટ્રોલ પ્લસ એન, બી છે કંટ્રોલ પ્લસ એસ, સી છે કંટ્રોલ પ્લસ એમ, ડી છે કંટ્રોલ પ્લસ એમ. તો આનો સાચો આન્સર આવશે સી, કંટ્રોલ પ્લસ એમ. કંટ્રોલ પ્લસ એમથી શોર્ટકટ કીથી તમે એમએસ પાવર પોઈન્ટની અંદર નવી સ્લાઇડ ઇન્સર્ટ કરી શકો છો. 49 નંબરનું ક્વેશ્ચન જોઈએ. તો ઇન એમએસ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન વિચ ઓફ ધી ફોલોઈંગ ઇઝ ટ્રુ. એમએસ પાવર પોઈન્ટ માટે નીચેનામાંથી કયું સેન્ટેન્સ સાચું છે? એ છે ઓનલી સાઉન્ડ ક્લિપ્સ કેન બી ઇન્સર્ટેડ બટ નોટ મૂવી ક્લિપ્સ. આ બી ફોલ્સ છે એમએસ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન માટે. બી છે ઓનલી મૂવી ક્લિપ્સ કેન બી ઇન્સર્ટેડ બટ નોટ સાઉન્ડ ક્લિપ્સ. તો આ બી ફોલ્સ થશે એમએસ પાવર પોઈન્ટ માટે. સી છે બોથ સાઉન્ડ એન્ડ મૂવી ક્લિપ્સ કેન બી ઇન્સર્ટેડ. સાઉન્ડ અને મૂવી બંને ક્લિપ્સ ઇન્સર્ટ થઈ શકશે માટે આ સાચું છે. તો આનો સાચો આન્સર આવશે સી, બોથ સાઉન્ડ એન્ડ મૂવી ક્લિપ્સ કેન બી ઇન્સર્ટેડ. 50 નંબરનો ક્વેશ્ચન જોઈએ. તો વિચ અમંગ ધ ફોલોઈંગ સર્ચ એન્જિન વોઝ લોન્ચ બિફોર ધ અધર્સ. નીચેનામાંથી કયું સર્ચ એન્જિન છે બધા પહેલાં લોન્ચ થયેલું છે? તો ઓપ્શન એ છે બિંગ, બી છે ગૂગલ, સી છે યાહુ સર્ચ અને ડી છે અલીવેબ. તો એનો સાચો આન્સર આવશે ડી, અલીવેબ. અલીવેબ એવું છે જેના સર્ચ એન્જિન છે એ લોન્ચ થયેલું છે બીજા કરતા. 51 નંબરનો ક્વેશ્ચન જોઈએ. તો વિચ ઓફ ધી ફોલોઈંગ ઇઝ નોટ અ ડેટાબેઝ. નીચેનામાંથી કયો સેન્ટેન્સ એ ડેટાબેઝ નથી? તો ઓપ્શન છે માય સ્ક્વેલ, બી છે ઓરાકલ, સી છે સાઇબેઝ અને ડી છે કોબોલ. તો એનો સાચો આન્સર આવશે ડી, કોબોલ. 52 નંબરનો મિત્રો આ મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે, આ એક્ઝામની અંદર પૂછાઈ શકે છે ટેકનિકલ ઓપરેટરની અંદર. ઇન એમએસ વર્ડ વિચ ઓફ ધી ફોલોઈંગ શોર્ટકટ કી કેન બી યુઝ ટુ ઇન્સર્ટ એ હાઇપર લિંક. હાઇપર લિંક માટે કયું શોર્ટકટ કી છે? તો ઓપ્શન એ છે કંટ્રોલ પ્લસ પી, બી છે કંટ્રોલ પ્લસ એસ, સી છે કંટ્રોલ પ્લસ એમ અને ડી છે કંટ્રોલ પ્લસ કેડી. તો એનો શોર્ટકટ કી થશે સાચો આન્સર ડી, કંટ્રોલ પ્લસ કેડી. 53 નંબરનો ક્વેશ્ચન છે. ઇન કોમ્પ્યુટર સિક્યોરિટી, હવે જે નેટવર્ક સિક્યોરિટી છે એના ક્વેશ્ચન ચાલુ થાય છે મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન. ઇન કોમ્પ્યુટર સિક્યોરિટી મીન્સ દેટ કોમ્પ્યુટર સિસ્ટમ એસેસ કેન બી મોડિફાઈડ ઓનલી બાય ઓથોરાઇઝ પાર્ટીઝ. તો એના ઓપ્શન છે એ કન્ફિડેન્ટિયલી, બી છે અવેબિલિટી, સી છે ઇન્ટેગ્રિટી અને ડી છે ઓથેન્ટિસિટી. તો આનો સાચો આન્સર આવશે સી, ઇન્ટેગ્રિટી. 54 નંબરનો ક્વેશ્ચન છે. ઇન કોમ્પ્યુટર સિક્યુરિટી મીન્સ દેટ ધ ઇન્ફોર્મેશન ઇન એ કોમ્પ્યુટર સિસ્ટમ ઓનલી બી એસેસિબલ ફોર રીડિંગ બાય ઓથોરાઇઝ પાર્ટીઝ. તો ઓપ્શન એ છે ઇન્ટિગ્રિટી, બી છે અવેલેબિલિટી, સી છે ઓથેન્ટિસિટી અને ડી છે કન્ફિડેન્ટિયાલિટી. તો આનો સાચો આન્સર આવશે ડી, કન્ફિડેન્ટિયાલિટી. 55 નંબરનો ક્વેશ્ચન છે. વિચ ઓફ ધી ફોલોઈંગ ઇઝ નોટ ટુ એક્ઝામ્પલ ઓફ બિઝનેસ ટુ કન્ઝ્યુમર. બી ટુ સી, બિઝનેસ ટુ કન્ઝ્યુમર માટે ઈ કોમર્સ માટે નીચેનામાંથી કયું એક્ઝામ્પલ નથી? એ છે amazon.com, બી છે ebay.com, સી છે dell.com અને ડી છે lastminute.com. તો સાચો આન્સર આવશે બી, ebay.com. નીચેનામાંથી ebay.com છે
એ બિઝનેસ ટુ કન્ઝ્યુમર બી ટુ સી કોમર્સ માટેનું સેન્ટેન્સ નથી. 56 નંબરનો ક્વેશ્ચન જોઈએ તો ઇઝ ટુ પ્રોટેક્ટ ડેટા એન્ડ પાસવર્ડ, તો ઓપ્શન એ છે એન્ક્રિપ્શન, બી છે ઓથેન્ટિકેશન, સી છે નોન રેપ્યુડિએશન, ડી છે ઓથોરાઇઝેશન. તો આનો સાચો આન્સર આવશે એ એન્ક્રિપ્શન. એન્ક્રિપ્શન ઇઝ ટુ પ્રોટેક્ટ ડેટા એન્ડ પાસવર્ડ. 57 નંબરનો ક્વેશ્ચન જોઈએ તો વિચ મેથડ ઇઝ યુઝ્ડ ફોર ઇન્ટેગ્રિટી ઓફ ડેટા. તો મિત્રો આ મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે, આ ક્વેશ્ચન એક્ઝામની અંદર પૂછાઈ શકે છે કે વિચ મેથડ ઇઝ યુઝ્ડ ફોર ઇન્ટેગ્રિટી ઓફ ડેટા. તો ઓપ્શન એ છે એન્ક્રિપ્શન, બી છે ક્રાયપ્ટોગ્રાફી, સી છે સ્ટેગનોગ્રાફી, ડી છે ઈ કોમર્સ. તો આનો સાચો આન્સર આવશે એ એન્ક્રિપ્શન. 58 નંબરનો ક્વેશ્ચન છે, કોમ્પ્યુટર ફોરેન્સિસ ઇઝ ઓલ્સો નોન એઝ. કોમ્પ્યુટર ફોરેન્સિસ એ શાના માટે, એને શું કહી શકાય છે, શાના માટે પ્રખ્યાત છે? તો એના ઓપ્શન છે સાયબર ફોરેન્સિસ, બી છે ઇકોમર્સ, સી છે સાયપ્થોગ્રાફી, ડી છે ડિક્શનરી એટેક. તો એનો સાચો આન્સર આવશે એ સાયબર ફોરેન્સિસ. કોમ્પ્યુટર ફોરેન્સિસ એ સાયબર ફોરેન્સિસ તરીકે જાણીતું છે. 59 નંબરનો ક્વેશ્ચન જોઈએ તો ડિક્શનરી એટેક ઇઝ ધ ટાઈપ ઓફ વિચ એટેક. તો ઓપ્શન એ છે પેસિવ, બી છે હિઝેક, સી છે પીસિંગ, ડી છે પાસવર્ડ. તો ઓપ્શન આવશે ડી સાચો છે, પાસવર્ડ. ડિક્શનરી એટેક ઇઝ ધ ટાઈપ ઓફ એ પાસવર્ડ એટેક. 60 નંબરનો ક્વેશ્ચન જોઈએ મિત્રો તો વિચ ઓફ ધી ફોલોઈંગ ઇઝ નોટ એ ગોલ ઓફ સાયપ્ટોગ્રાફિક સિસ્ટમ. તો એના ઓપ્શન છે એ છે નોન રેપ્યુડિશન, બી છે કન્ફેડેન્શિયાલિટી, સી છે અવેલેબિલિટી અને ડી છે ઇન્ટિગ્રિટી. તો એનો સાચો આન્સર આવશે સી અવેલેબિલિટી. તો એનો એક્સપ્લેન આવી રીતે થાય કે સી ઓપ્શન કઈ રીતે આવે, તો ફોર ગોલ્સ ઓફ સાયક્રોગ્રાફિક સિસ્ટમ આર, એના ચાર ગોલ છે, એક કન્ફર્મેબિલિટી, ઇન્ટિગ્રિટી, ઓથેન્ટિકેશન અને નોન રેપ્યુડિશન. તો આ ચાર ચાર છે એ સાયક્રોગ્રાફિક માટે સાચા છે, પણ અવેલેબિલિટી છે એની અંદર આવતું છે નહીં, માટે એનો જે આન્સર આવશે નીચેનામાંથી કયું નથી સાચું સાયક્રોગ્રાફિક માટે, તો એનો સાચો આન્સર આવશે સી અવેલેબિલિટી. 61 નંબરનો ક્વેશ્ચન જોઈએ તો વિચ મોસ્ટ ટાઈમ બી ક્વેશ્ચન છે મિત્રો, વિચ વોટ ઇઝ ધ લેન્થ ઓફ ક્રાયપ્ટોગ્રાફિક કી યુઝ ઇન ધ ડેટા ઇન્ક્રિપ્શન સ્ટાન્ડર્ડ DES સાયક્રો સિસ્ટમ. તો એ છે 56 બિટ્સ, બી છે 128 બિટ્સ, સી છે 192 બિટ્સ અને ડી છે 256. તો મિત્રો આનો સાચો આન્સર આવશે એ 56, કેમ કે DES યુઝ એઝ અ 56 બીટ કી. DES એ 56 બીટ માટે યુઝ થાય છે. ધીસ ઇઝ કન્સિડર વન ઓફ ધી માજોર વીકનેસ ઓફ ધી ક્રાયપ્ટો સિસ્ટમ. આ ક્રાયપ્ટો સિસ્ટમ માટે વીકનેસ માટે યુઝ થાય છે. 62 નંબરનો ક્વેશ્ચન જોઈએ તો વોટ ઇઝ ધ આઉટપુટ વેલ્યુ ઓફ મેથેમેટિકલ ફંક્શન ઓફ 60 mod 3. તો એના ઓપ્શન એ છે 0, બી છે 1, સી છે 3 અને ડી છે 5. તો મિત્રો આની અંદર ઓપ્શન બી છે એ કરેક્ટ છે, કેમ કે 16 એ ડિવાઇડેડ બાય 3 equals 5 વિથ અ રિમાઇન્ડર વેલ્યુ ઓફ રિમાઇન્ડર વેલ્યુ ઓફ 1. લાસ્ટમાં એનો 1 વધશે, માટે એનો સાચો આન્સર આવશે 1. 63 નંબરનો ક્વેશ્ચન જોઈએ મિત્રો તો વિચ ઓફ ધી ફોલોઈંગ સીફેર ટાઈપ ઓપરેટ્સ ઓન લાર્જ પીસીસ ઓફ મેસેજ રેધર દેન ઇન્ડિવિઝ્યુઅલ કેરેક્ટર ઓફ બિટ્સ અ મેસેજ. તો એના ઓપ્શન એ છે સ્ટીમ સીફેર, બી છે કેસર સીફર, સી છે બ્લોક સીફર અને ડી છે રોટ 3 સીફર. તો આનો સાચો આન્સર આવશે સી બ્લોક સીફર, કેમ કે બ્લોક સીફર ઓપરેટ્સ ઓન મેસેજ ચંક રેધર દેન ઓન ઇન્ડિવિઝ્યુઅલ કેરેક્ટર ઓલ બીટ્સ. માટે એનો
બ્લોક સિફર છે એ આન્સર સાચો આવશે. 64 નંબરનો ક્વેશ્ચન જોઈએ મિત્રો. તો વોટ ઇઝ અ મિનિમમ નંબર ઓફ ક્રાઇપ્ટોગ્રાફિક કી રિક્વાયર્ડ ફોર સિક્યોર ટુ વે કોમ્યુનિકેશન ઇન સિમેટ્રિક કી ક્રાઇપ્ટોગ્રાફી? તો એના ઓપ્શન એ છે 1, બી છે 2, સી છે 3 અને ડી છે 4. તો આનો સાચો આન્સર આવશે એ 1. કેમ કે સિમેટ્રિકલ કી ક્રાઇપ્ટોગ્રાફી યુઝ એ સેગ્રેટ સિક્રેટ કી. ઓલ કોમ્યુનિકેશન પાર્ટી યુટિલાઇઝ ધ સેમ કી ફોર કોમ્યુનિકેશન ઇન એની ડાયરેક્શન. જ્યાં સિમેટ્રિક કી છે સાયક્રોગ્રાફિંગ માટે, એ સેગ્રેટ સિક્રેટ કી છે માટે આ કોમ્યુનિકેશન બધાની અંદર યુઝ થઈ શકે છે, સેમ કી જ આવે. તો આનો સાચો આન્સર આવશે એ 1. 65 નંબરનો ક્વેશ્ચન જોઈએ મિત્રો. તો વોટ એન્ક્રિપ્શન ઓલ્ગોરિધમ ઇઝ યુઝ બાય ક્લિપર ચીપ વિથ સપોર્ટ ધ એસ્કવર્ડ એન્ક્રિપ્શન સ્ટાન્ડર્ડ સ્પોન્સર્ડ બાય ધ યુએસ ગવર્મેન્ટ? તો ઓપ્શન એ છે ડેટા એન્ક્રિપ્શન સ્ટાન્ડર્ડ DES, બી છે એડવાન્સ એન્ક્રિપ્શન સ્ટાન્ડર્ડ AES, સી છે સ્કીપ જેક અને ડી છે IDEA. તો આનો સાચો આન્સર આવશે સી સ્કીપ જેક. સ્કીપ જેક ઓલ્ગોરિધમ ઇમ્પ્લેન્ટેડ ધ કી એસ્ક્રો સ્ટાન્ડર્ડ સપોર્ટેડ બાય ધ યુએસ ગવર્મેન્ટ, માટે આનો સાચો આન્સર આવશે સી સ્કીપ જેક. 66 નંબરનો ક્વેશ્ચન જોઈએ. તો મેથ્યુ એન્ડ રિચાર્ડ વિશ ટુ કોમ્યુનિકેટ યુઝિંગ સિમેટિક ક્રાઇપ્ટોગ્રાફી બટ ડુ નોટ હેવ અ પ્રી અરેન્જ સિક્રેટ કી. વોટ ઓલ્ગોરિધમ માઇટ દે યુઝ ટુ રિઝોલ્વ ધ સિચ્યુએશન? તો એના ઓપ્શન એ છે DES, બી છે AES, સી છે ડીફી હેલમન અને ડી છે સ્કીપ જેક. તો આનો સાચો આન્સર આવશે સી ડીફી હેલમન. કેમ કે ડીફી હેલમન ઓલ્ગોરિધમ એ અલોસ ફોર સિક્યોર એક્સચેન્જ ઓફ સિમેટિક ક્યુ ઓર ઓન ઇનસિક્યોર મીડિયમ, માટે ઇનસિક્યોર મીડિયમની અંદર ડીફી હેલમન એ ઓલ્ગોરિધમ અલો કરે છે એક્સચેન્જ ઓફ સિમેટ્રિકલ કી. 67 નંબરનો ક્વેશ્ચન જોઈએ. તો વિચ AES ફાઇનલિસ્ટ મેક્સ એ યુઝ ઓફ પ્રી વ્હાઇટનિંગ એન્ડ પોસ્ટ વ્હાઇટનિંગ ટેકનિક્સ? તો એનો ઓપ્શન એ છે રિજન ડીલ, બી છે ટુ ફિશ, સી છે બ્લો ફિશ અને ડી છે સ્કીપ જેક. તો આનો આન્સર આવશે બી સાચો, ટુ ફિશ. કેમ કે ટુ ફિશ ઓલ્ગોરિધમ ડેવલપ બાય વ્રસ સ્નિયર યુઝ પ્રી વ્હાઇટનિંગ એન્ડ પોસ્ટ વ્હાઇટનિંગ. મિત્રો, અહીંયા બે ટોપિક જે હતા ટેકનિકલ ઓપરેટરના, કોમ્પ્યુટર નેટવર્ક અને નેટવર્ક સિક્યુરિટીને લગતા તમામ IMP MCQ આ વિડીયોની અંદર મેં કવર કરી દીધા છે. મિત્રો, આ બધા જ IMP ક્વેશ્ચન મેં લીધેલા છે, જે બધા તમે એકવાર રિફર કરીને યાદ કરી લેજો. આ બધા જ IMP ક્વેશ્ચન તમારી એક્ઝામની અંદર યુઝફુલ રહેશે. મિત્રો, હવે મારા નેક્સ્ટ વિડીયોની અંદર બધા જ કોમ્પ્યુટર નેટવર્કને લગતા સિલેબસ વાઇઝનો MCQનો વિડીયો બનાવીશ. આ પાર્ટ 1 છે મિત્રો. આવી જ રીતે તમામ જે સિલેબસ છે ટેકનિકલ ઓપરેટરનો એ મારી ચેનલની અંદર કવર કરીશ. મિત્રો, મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ટેકનિકલ ઓપરેટરને લગતા તમામ સિલેબસ વાઇઝ MCQ, એના સ્ટડી મટીરિયલ, એનું ઓલ્ડ પેપર સોલ્યુશન, એ મારા બધા જ વિડીયો તમને મળી શકે છે. મિત્રો, બધાને દિવાળી આવી ગઈ છે, તો હેપી દિવાળી એન્ડ હેપી ન્યુ યર એડવાન્સ માટે કહું છું. સિક્સટી એટ નંબરનો ક્વેશ્ચન જોઈએ મિત્રો. વોટ એપ્રોચ ટુ કી એસ્ક્રો ડિવાઇડેડ ધેટ સિક્રેટ કી ઇન ટુ સર્વલ પીસીસ ધેટ આર ડિસ્ક્રાઇબ ટુ ઇન્ડિપેન્ડન્ટ થર્ડ પાર્ટીસ? તો એના ઓપ્શન એ છે ફેર ક્રાઇપ્ટો સિસ્ટમ, બી છે કી એસ્કો સ્ટાન્ડર્ડ, સી છે એસ્કોવેટ ઇન્ક્રિપ્શન સ્ટાન્ડર્ડ અને ડી છે ફેર એસ્ક્રો. તો આનો સાચો આન્સર આવશે એ ફેર ક્રાઇપ્ટો સિસ્ટમ. કેમ કે ધ ફેર ક્રાઇપ્ટો સિસ્ટમ એપ્રોચ વુડ હેવ ઇન્ડિપેન્ડન્ટ થર્ડ પાર્ટીઝ ઇચ સ્ટોર એ પોર્શન ઓફ ધી સિક્રેટ કી એન્ડ ધેન પ્રોવાઈડ ધેમ ટુ ગવર્મેન્ટ અપન પ્રેઝન્ટેશન ઓફ અ વેલિડ કોર્ટ ઓર્ડર. આની અંદર ધે એપ્રોચ કી એસ્ક્રો ડિવાઇડેડ બાય ધી સિક્રેટ કી ઇન ટુ
સેવરલ પીસીસ દેટ આર ડિસ્ટ્રીબ્યુટેડ ટુ ઇન્ડિપેન્ડન્ટ થર્ડ પાર્ટી. તો એની અંદર આ ફેગ ક્રાઇપ્ટો સિસ્ટમ છે, એની અંદર ગવર્મેન્ટની અંદર પ્રેઝન્ટેશન છે વેલિડ કોર્ટ ઓર્ડર માટે, માટે એનો આન્સર એ છે, એ સાચો રહેશે. 69 નંબરનો ક્વેશ્ચન જોઈએ. તો વોટ ઇઝ ધ મિનિમમ નંબર ઓફ ક્રાઇપ્ટોગ્રાફિક કીસ રિક્વાયર ટુ એચિવ હાયર લેવલ ઓફ સિક્યુરિટી ધેન ડીએસ વિથઇન ધ ટ્રિપલ ડીએસ અલ્ગોરિધમ? તો એના ઓપ્શન એ છે 1, બી છે 2, સી છે 3 અને ડી છે 4. ડીએસ ઓલ્ગોરિધમની અંદર કયા કયા સિક્યુરિટી છે? તો એની અંદર એચિવ એડેડ સિક્યુરિટી ઓવર ડીએસ અને 3DS મસ્ટ યુઝ એટલીસ્ટ 2 સાઇક્રો સાઇપ્ટોગ્રાફિક કીસ. તો એની અંદર બે કીસ છે એ મોસ્ટલી યુઝ થાય છે, ડીએસ અને 3DS. માટે એની અંદર ટોટલ 2 નંબર્સની કીસ હશે, માટે એનો સાચો આન્સર આવશે B2. મિત્રો, અહીંયા ટેકનિકલ ઓપરેટરને લગતા કોમ્પ્યુટર નેટવર્ક અને નેટવર્ક સિક્યુરિટીના IMP ક્વેશ્ચનનો વિડીયો અહીંયા પૂરો થાય છે. એના બધા જ IMP ક્વેશ્ચન મિત્રો અહીં મેં લઈ લીધેલા છે. તમારા મિત્રો કોઈ પણ પેપરનું સોલ્યુશન જોઈતું હોય તો તમે ચેટ બોક્સમાં મને રિપ્લાય કરી શકો છો. કોઈ બી પેપર તમે જોતું હોય સોલ્યુશન, જેથી હું તમારે પેપર સોલ્યુશન માટે વિડીયો બનાવીશ. આ સિલેબસ વાઇઝ MCQની PDF માટે તમે કોમેન્ટ બોક્સમાં રિપ્લાય કરી શકો છો. મિત્રો, બધાને મિતેશ એજ્યુકર્નલ તરફથી એડવાન્સમાં હેપી ન્યૂ યર અને હેપી દિવાળી, અને તમારું નવું વર્ષ બહુ જ શુભ કામનાઓવાળું રહે, અને તમારે બધા જ ટેકનિકલ ઓપરેટરની એક્ઝામ ક્રેક કરી શકો એવું હું ગોડને પ્રાય કરું છું. મિત્રો, પ્લીઝ સબસ્ક્રાઈબ અવર ચેનલ મિતેશ એજ્યુકર્નલ. થેન્ક યુ સો મચ ફ્રેન્ડ.